ને જે મારી બોડી વધી છે ને બધી તમારી લીધે જ વધી છે. ઓકે, એ મારા લીધે કેમ? લગ્ન થયાના અત્યાર સુધી તમે આમ છે ને જયારે પણ હું જમવાનું બનાવું ને તો તમે ઓછું ખાવ છો અને સૌથી વધારે મને ખવડાવો છો કે લે ખા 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 કરી મને જ ખવડાયા કરો છો. ક્યા બાત હે કાકા. એમને પણ બહુ ગંદુ બનાવે છે જમવાનું એટલે. હાય હાય. હા, અચ્છા, એટલે તમે આજે મને ખવડાય કરો છો એ હું ખરાબ બનાવું છું એટલે ખવડાવો છો? તો તને શું લાગ્યું? મને આમ કે બધું આટલો બધો પ્રેમ છે મારા માટે. હોતું હશે. છે ને, બહુ ખરાબ માણસ છે યાર આ તો. અરે એવું નથી કાકી.